विधाता ना लेख लख्या कोई
મારા ટાળ્યા ટળસે ની બાવળે કોઈ દેવ દેવાળું રમે કોઈ પિતર પોરશો હશે કોઈ વાટ ઘાટ નો હોશે તો મટાડતી વળી શ્રાવણ કર્મો ના દુખો છે તો કોઈ મારેથી મટશે ની બાવળિયા ગરીબ સેવકોની સેવા ડોહાની ભક્તિની માતા સુધી બે ઘડી લઉં છું અને મારા ભગવાન ઈશ્વર દીનાનાથ મારા મઢને લોસણ પ્રભુ ની લગાડે અને મારા ધોળા ઓરનાને કાળી ટીલી પ્રભુ સાત ભવન ની લગાડે જો આ દણિયાને એમ પૂછો રાવળ કે પેલો પ્રથમ માં આપણે કેને માનવો છે ભાઈ ગુણ ને માનવો છે કે આ દણિયાને કહો તમારા બેવાડામાં મારા સેવા કહેવાથી મારે માતા ઉતરવાથી પ્રભુ આ ભાઈને કેટલો ગુણ થયો કેટલો ફાયદો તમને દેખાશે ભાઈ ગુણના ગાડા થઈ ગયા ભાઈ કોઈ દેવ દેવાળા નો હશે કોઈ વાટઘાટ નો હશે કોઈ પિતૃપોરસા નો હશે મને દીવો દેખાય આ પ્રમાણે દેખાણો તો ભાડ દેણો નામ પાડી દઈશ કે આ દુઃખ દેનાર માયા બરાબર મારા ભાઈ અરે ભાઈ કોઈ દુઃખ દુવાલ તો મારા ભાઈ આવશે નહીં આ દેવની સેવા કરશો ને દેવની શક્તિ પ્રમાણે પૂજન રાખશો તો મારો આ ટોણે સધીનો આશીર્વાદ છે લહેરમાં લહેરતા હશે અને આજ ભોપા આયા ને ભોપે કયો તમે કર્યો ને હવારનો કોઈ દેવ દેવાળું નો નહીં કરશો તો કોઈ ભોપા ઉપર વોક દેજો આપણે કેવા વાળા છો આમ કરવા વાળા ગરધન્યો છે મારા ભાઈ બોલો હા ધન્યવાદ કરતી દરબાર જાઉં છું મારો ઈશ્વર મને કોઈ આ ધણીઓનો ધર્મનો ચોપડો આલશે કોઈ કોને લેખ લખેલો હશે અને આ ધણીયાનો પેઢીનો પુન આવતો હશે અને ઈશ્વર ભાગે આવતા હશે અને આ ધણીયાના દેવી દેવાળું મારા ઉઘારે છે તો જરૂર રાવળ સતનો ચોપડો લઈને બે ઘડી પાટે ઉતરીશ રોમ રોમ કરતી આવીશ જરૂર સત ભાગતી આવીશ અને રાવણે જવાબ કરવા ઘડી રામ દરબાર જાઉં છું ધર્મના ધોળ ગાવા ધન્યવાદ.